અને મેં એવું ઈચ્છી કે તમે રેગ્યુલર આવું બધું નવી નવી આઈટમ બનાવતા રહ્યો. શ્રેયભાઈ બહુ જ સરસ છે આખી રેસીપી. ચાય ખાવીના ખોટા ફાંકા મારે છે. ડુંગળી એડ કરશું. પિસ્તાસ કેવી કરી છે એના ઉપર લાલ મરચું ફણગાવેલું છે, મીન્સ કે આપણે પલાળેલું સાથે કોથમીર નાખીશું. હેલો નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો હોસ્ટ આનંદ અને આજે ફરીથી તમારા માટે એક નવી રેસીપી લઈને આવ્યા છીએ. અને તમે જોઈ શકો છો આ બધી સામગ્રી, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ. આજે મિસળ પાવ બનાવવાનો આપણો પ્રોગ્રામ છે અને એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સમાં તમે જો આ ચવાણું અને તીખા મોરા ગાંઠિયા મિક્સ છે. આ છે તેલ, આ છે ટમેટાં, આ છે ડુંગળી, બટેટા, લીંબુ, કોથમીર અને આ આદુ લસણ મિક્સ છે પેસ્ટ. આ છે લીમડો, આ છે નમક, આ છે મસાલા, જીરું, પછી મરચું, ધાણા જીરું, હળદર અને આ છે ટોપરાની પેસ્ટ. લીલું ટોપરું હોય ને એની પેસ્ટ જ છે. અને આ છે કઠોળ, મગ અને મઠ ને મગ. ટૂંકમાં તમે કોઈ બી એક બી રાખી શકો અને બે મિક્સમાં બી રાખી શકો. અને આ છે પાવ. તો હવે આપણે સૌથી પહેલાં ઓઇલથી શરૂઆત કરશું. એમાં થોડું તેલ એડ કરશું. આ સૌથી પહેલાં આપણે ગ્રેવી બનાવવાની પ્રોસિજર ચાલુ કરી છે. હવે આપણે સૌથી પહેલાં જીરુંથી વઘાર કરશું. જીરું થઈ જાય એટલે લીમડો એડ કરશું. લીમડો એડ થઈ જાય પછી આદુ લસણની પેસ્ટ, એમાં ડુંગળી એડ કરશું. આ બધી સામગ્રી હું 5 થી 6 જણા લોકોને થાય ને એટલી બનાવું છું ગ્રેવી. જનરલી ગુજરાતમાં મિસળ પાવનું ચલણ ઓછું છે. આ વાનગી મહારાષ્ટ્રીયન છે એટલે મહારાષ્ટ્રમાં વધુ ખાવા મળે. મુંબઈ, લોનાવાલા, પુણે. આજે વિચાર આવ્યો, એ અમારા મિત્ર જે છે, તમે વિડીયો જોયો હશે તો મેગી સેન્ટરનો, મેગીની રેસીપી અમારા મિતભાઈએ શેર કરી છે. પછી જંગલી સેન્ડવિચ, એ ઉપર લિંક મળી જશે તમને વિડીયોમાં. આપણે ત્યાં આગળ અત્યારે આ બનાવી છે અને બધા મિત્રો માટે આ સવારના આજે પ્રોગ્રામ ગોઠવો છે મિસળ પાવનો. બહુ ઇઝી રેસીપી છે. મેઇન તો આમાં ડુંગળી સરખી રીતે સતળાય, લસણ આદુની પેસ્ટ, એની જ ગ્રેવી બને છે. હજી સરખી રીતે આપણે ચડવા દેશું. જનરલી ગુજરાતમાં તમે લોકોએ બીજા મુંબઈ જેવું મિસળ પાવ ક્યાં ક્યાં ખાધું છે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને રાજકોટમાં એક જગ્યા છે જે મને ખબર છે કે ત્યાં સારું મળે છે. એનો વિડીયો બી આપણે બનાવ્યો છે ટોપ 5 વડાપાવનો. એ બી લિંક તમને જોવા મળી જશે. રઘુવંશી વડાપાવ રાજકોટમાં મોટા બાલાજી જે આપણે રાજેશ્રી સિનેમા છે એની સામે છે રઘુવંશી વડાપાવ. ત્યાં આગળ એમાં એ લોકો મિસળ પાવ આવી રીતના આઈટમ રાખે છે અને આપણે જે અત્યારે બનાવી છે એ સેમ ટેસ્ટ ત્યાં મળશે જોવા. બ્રાઉન થઈ ગઈ છે
હજી થોડીક વાર આપણે એને ચડવા દેશું. હવે જો આપણી ડુંગળી થઈ ગઈ છે એકદમ ગોલ્ડન બ્રાઉન. ખાસ કરીને ધ્યાન રાખજો કે આ સરખી રીતે ચડવા દેજો. અને હવે આપણે એમાં ટોપરાની પેસ્ટ એડ કરશું. અત્યારે થોડીક એડ કરી દે એટલે શું છે એમાં ભળી જાય, એની જે ફ્લેવર છે એ આવી જાય. હા, હવે આપણે એમાં પાણી એડ કરશું. હવે પાણી એડ કર્યા પછી હવે આમાં સૌથી પહેલાં આપણે નમક એડ કરશું સ્વાદ અનુસાર. એ પછી અડધી ચમચ ખાલી હળદર અને તીખાશ કેવી કરવી છે એના ઉપર લાલ મરચું અમે 1.5 ચમચ નાખી છે અત્યારે. એક ચમચી ધાણા જીરું. હવે એને રસાને થોડીક વાર ચડવા દેશું. ગ્રેવી આપણી ઉકળવા આવી છે. હવે એમાં આપણે આપણું કઠોળ ફણગાવેલું છે, મીન્સ કે આપણે પલાળેલું આ મઠ અને આ મગ આમાં એડ કરી દઈ. રસો નાખ્યા ટૂંકમાં, મીન્સ કે પાણી જે આપણે એડ કર્યું એ પહેલાં બી આપણે આમાં કઠોળ એડ કરી શકીએ. તમે લોકો આમ જોવો તો આ બહુ હેલ્ધી વસ્તુ છે સવારના નાસ્તા માટે. કઠોળ બી આવી જાય, આલુ બી આવી જાય અને હેવી. હવે આપણે પહેલાં નમક ને મસાલા બધું રેડી છે એ ટેસ્ટ કરી લેશું. પરફેક્ટ. આ આપણી ગ્રેવી રેડી છે. ગેસ બંધ કરી દઈ. હજી તમે આમાં રસો જોતો હોય તો થોડુંક પાણી ઉપરથી એડ કરીને થોડી વાર ઉકાળી શકો છો. હવે આપણે એને એક બાઉલમાં સર્વ કરશું. સૌથી પહેલાં આપણે એમાં આલુ લેશું. ઘણી જગ્યાએ મેં એવું જોયું છે કે નોર્મલી વડાપાવની જેમ કેમ વઘાર કરી નાખે હળદર નાખીને, એવું બી યુઝ કરે. પણ જનરલી મેં જોયા છે કે કોરા આલુ હોય છે. આ થોડુંક ચવાણું એડ કરશું. અને હવે આપણે ગ્રેવી એડ કરશું. આ કઠોળ પહેલાં કઠોળ થોડુંક નિતારીને આમ કાઢી લે, સરખી રીતે આવી જાય. અને હવે ઉપરથી રસો એડ કરશું. આપણું મિશ્રણ રેડી છે. હવે આ છે આપણું મિશ્રણ રેડી. આ એની સાથે પાઉં સાથે ખાવાનું હોય છે. એની સાથે સલાડમાં છે કઠોળ, ડુંગળી, ટમેટાં. આ આપણે સાઈડમાં આપ્યા છે. તમે આવી રીતના ધારો તો આમાં ઉપરથી નહીં ગાર્નિશ કરી શકો છો. ખાસ કરીને ટમાટર, કેમ કે ટમાટરની ફ્લેવર આપણે અંદર ડુંગળીની સાથે એડ નથી કર્યા એટલે ઉપરથી એનો ટેસ્ટ લેશું.
તો મિત્રો રેસીપી કેવી લાગી તમને કહું બહુ સરસ લાગી અને મેં એવું ઈચ્છી કે તમે રેગ્યુલર આવું બધું નવી નવી આઈટમ બનાવતા રહ્યો અને મહિકભાઈ. અમને ખવડાવો અને પબ્લિક સાથે શેર બી કરો. જૂનો ટેસ્ટ બધું આપો જુદો નવો ટેસ્ટ નવો ટેસ્ટ સરસ છે ને શ્રેયભાઈ બહુ જ સરસ છે આખી રેસીપી. ચાય ખાવીને ખોટા ફાંકા મારે છે ના મેં જોયો ને વિડીયો તો વિડીયો જોયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આવી નવી નવી અમે રેસીપી ફરીથી લઈ આવશું અને બહુ ઇઝી અને સરળ છે અને હેલ્ધી છે. તમે જોયું કેમ બને છે અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત. જય ભારત.